ફાટલ તૂટલ બંધ્યું અને એક કોવાડો લાકડા કાપે વનની માલપા ઈ ભારો લઈ જાય 8 આનામાં 4 આનામાં વેચી પેટનું ગુજારણ કરે અને એક વખત એવી વહમી વેળા આવી આપણે નથી કહેતા કે દેવી મારી વહમી વેળાનો ધણી આ ઈ વહમી વેળા મારી વહમી વેળાનો ધણી દેવી એ મારી વહમી વેળાનો ધણી દેવી જેને વન વનના ભિખારી બનાયા હોય જેને વન વનના વેઠિયા બનાવીશ નહીં ઓહો મારી દેવી મેણા જલુ રાખીશ નહીં રીરી હાલતા હાલતા એક ખાખરો અને એક સદણ ખાર કરે ઓલો ખાખરો મારી નાખ્યો इन हाथ याबुना बोल हमरे मेरी ना चोरी इन हाथ आबुना बोल हमरे અને હામે સદન નું ઝાડવું બાપ સદન એક વેત વધે તા ખાખરો 2 વેત વધે એમ હાલતા હાલતા બીગા હો વનરામા બીગા હો વડલા કોણે બે ખીલી જા મારા બંધ્યો રી બીગા હો વનની માલપા 2 ખીલી જા પણ ઓલું સજણ તો સજણ હતું બા એક દિનો સમય એવો બન્યો કે કીધું નથી ભયું જેવો કોઈ ભાઈ નહીં ભયું જેવો કોઈ દુશ્મન નહીં મારી ના ચોરી ભયું જેવો કોઈ ભાઈ નહીં ભયું જેવો કોઈ દુશ્મન નહીં ઓલો ખાખરો કહેવા માંડ્યો આવી મારી સપાતર નાચ આવી બેહતી હતી સદનના જાણવામાં કે અલ્યા મારો સાયો તો બહુ સદર સાયો છે તો તમે મારી માથે હુલ્યા નથી બે હતા ઈ તો સજણ કહેવાય મારી ના ચોરી સજણ ને માથે સાપક હોય નહીં તેજલ ને ટોકર હોય નહીં મારી ના હાલતા હાલતા ખાખરો ખાર કરવા માંડ્યો સજણ નું ઝાડવું કહેવા માંડ્યું કે બાપા રાવા દને આટલી બધી નાચ મારી ભાઈ આવે છે પણ હું એમને નથી બોલાવતો એમની હાથે આવે છે તો ખાખરો કહેવા માંડ્યો એ નાચ ને એમ કે અમારા ઘેર આવે તો સજણ એમ કીધું કે હું ન કહું મારે મારી નાચ ને સકારો દેવાય નહીં સજણ કહેવાય મારી નાચ સજણ માથે ઘાના ગણનાનો હોય સજણ કહેવા માંડ્યું હું સજણ છું બાપ મારીથી જકારો ન દેવાય જો જકારો દઈ દઉં ને મારી નાચ વહી જાય મારી નાચ ઉડણ થઈ જાય બાપની દેવીનો વ્યવહાર ઝાંખો પડી જાય મારી નાચ રીરી એમ સજણ ને ખાખરાને કહેવા માંડ્યું એક દિનો સમય એવો બન્યો ખાખરાએ શું કીધું કે જો સજણ હું ખાખરો તારા મૂળિયા નો કઢાઈ નાખું તો હું ખાખરો નો કહેવાય બાપ એ
એક દીનો સમય આવી ગયો મારી નાતરી સતિયા માથે એક દી ઘણના ઘા પડે મારી નાતરી બાપની દેવીનો વ્યવહાર રાખવો જગ્યામાં બાપની દેવીની બંદગી ઝાંખી નો પડવા દેશો મારી નાતરી ઓલો હિંદલ કઠિયારો હાથમાં કોવાડો એક ફાટેલ બંધ્યું ખાખરાને ભાળી ગયો ફટશ્યાના કોવાડાનો ઘા માર્યો ખાખરો દાંત કાઢવો પડ્યો ખાડ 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 હે કાળા માથાના માનવી કેમ મને ટોસો મારે કે બાપ વનની અંદર લાકડા કાપું છું અને પેટનું ગુજારણ કરું છું કે તારી ભૂખ હિમ નહીં ભાંગે તો કે હામે જો ઊભું ને એ અનમોલ રતન છે કે હે તો એને લઈ જઈશ ને તું અઢળક તને માયા મળશે અઢળક રૂપિયા આપશે તારા છોકરા સૈયા છે ને સખની ઘડીયું આવી જશે દખના વાદળા વહી જશે મહિના હવે ઓલો ઈંધણ કઠિયારો એટલે આજથી લગી તો વનમાં બહુ લાકડા કાપ્યા પણ લાઈને કે છે આજ આને કાપી જવું ફટશનાનો કોવાડાનો ઘા માર્યો મરીને ચોરી સજણ માથે એક દી કોવાડાના ઘા મરાવીશ નહીં મરી દેવી બાપની દેવીનો વ્યવહાર જગ્યામાં આપ્યો હોય મારા બાપ કિકલાઈની દેવી મારા દાદા કિકલા વનવાસીની દેવી હશે મળી હશે મારી શાયરની લે દેવી વડા મારા દાદા એ ચિકલાની દેવી આંખે અધાપો લઈ સજણના જાણવામાં ઘા મરાવીશ નહીં મરી દેવી રે સજણ ને એ ટોસા મર્યા મરી નાચવી મરી નાચરી આ વાર્તા થોડીક ટૂંકો પૂરો થઈ જાવ પછી સદન માથે ઘા માર્યો ને સદન રોવા માંડ્યું પટપટ પટપટ પટ આહોડાની ધારો હોય ગઈ ખાખરો દાંત કાઢે ખાડ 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 બેન હતું તને કીધું કે હું મૂળિયા ઉખાડું તો ખાખરો ઉખાડું પછી સજન ને વાર્તા ઉપડી સાંભળ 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 મારા ઈંધણ કઠિયારા સાંભળ એ સાંભળ સાંભળ મારા ઈંધણ કઠિયારા સાંભળ કેવું ખાખરો અને સજણ છું એ તને ઓલા ખાખરાએ કીધું ને મારે સજણ માથે ઘા કરવાના કે તું મને કાપી નાખ ને મને એ વાતનું દખ નથી પણ જગ્યા માથે મારા બાપનો વ્યવહાર ઝાંખવો પડશે મારી નાચનું બેહણું ઝાંખવું પડશે મારી નાચની